हेलो स्टूडेंट्स, आई प्रतीक परमार, लेक्चरर कंप्यूटर इंजीनियरिंग डिपार्टमेंट, सीयूसा पॉलिटेक्निक, वेलकम यू ऑल टू द वीडियो सीरीज ऑफ सब्जेक्ट DWPD, दैट इज डायनेमिक वेब पेज डेवलपमेंट, विच कम्स इन सेमेस्टर 5. इन दिस लेक्चर वी विल लर्न हाउ टू इंस्टॉल XAMPP एंड सबलाइम टेक्स्ट एडिटर इन योर कंप्यूटर सिस्टम. बट बिफोर वी बिगिन, लेट्स स्टार्ट विथ सम बेसिक थिंग्स. હું બને એટલી તમને સિમ્પલ ટર્મ્સમાં બધી જ વસ્તુઓ સમજાવવાની ટ્રાય કરીશ. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ, ધ ફર્સ્ટ થિંગ વિચ કમ્સ ઇન યોર માઇન્ડ ઇઝ વોટ ઇઝ PHP. PHP શું છે? તો PHPનું ફૂલ ફોર્મ થાય છે હાઇપર ટેક્સ્ટ પ્રી પ્રોસેસર. ઇનિશિયલી PHP વોઝ ઓલ્સો નોન એઝ પર્સનલ હોમ પેજ. PHP ઇઝ અ સર્વર સાઇડ સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ. ઇટ ઇઝ યુઝડ ટુ ક્રિએટ ડાયનેમિક વેબ પેજીસ. PHP નો યુઝ ડાયનેમિક વેબ પેજ ક્રિએટ કરવા માટે થાય છે. હવે ડાયનેમિક વેબ પેજનો મતલબ શું થાય? તો ડાયનેમિક વેબ પેજ મતલબ એવું વેબ પેજ વિચ ડિસ્પ્લેસ ડિફરન્ટ કન્ટેન્ટ ઈચ ટાઈમ ઇટ ઇઝ વ્યૂડ. જેવું એને ઇનપુટ આપવામાં આવે છે, એ ઇનપુટની પ્રોસેસ કરીને અકોર્ડિંગ ટુ ધ ઇનપુટ આઉટપુટ ચેન્જ કરે છે. તો એવા પેજને આપણે કેવું પેજ કહીએ છીએ? ડાયનેમિક વેબ પેજ. તો જ્યારે ડાયનેમિક વેબ પેજ ડિઝાઇન કરવું હોય ત્યારે PHP ઇઝ ઓલ્સો ધ બેસ્ટ ઓપ્શન. નેક્સ્ટ ક્વેશ્ચન તમારા મગજમાં થતો હોવો જોઈએ કે વોટ ડુ આઈ નીડ ટુ સ્ટાર્ટ લર્નિંગ વેબ ડેવલપમેન્ટ. વેબ ડેવલપમેન્ટ તો મારે કરવું છે, પણ મારે વેબ ડેવલપમેન્ટ કરવા માટે કયા કયા સોફ્ટવેરની જરૂર પડે અને શું કરવા? તો મેં લિસ્ટ આઉટ કરવાની ટ્રાય કરી છે કે યુ નીડ અ સર્વર. સર્વરની જરૂર પડશે, સર્વર ફોર હોસ્ટિંગ યોર વેબસાઇટ. એની માટે આપણે અપાચે યુઝ કરી શકીએ છીએ, બીકોઝ અપાચે ઇઝ ઓપન સોર્સ ફ્રીલી અવેલેબલ સર્વર. સેમ વે વી રિક્વાયર અ સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ. આપણે એક સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજની જરૂર પડશે. તો આપણે સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ તરીકે શેનો યુઝ કરવાના છીએ? PHPનો, જેનેથી આપણે આપણો સોર્સ કોડ લખીશું. એવી જ રીતે ડેટાબેઝ સોફ્ટવેરની જરૂર પડશે. તમારી વેબસાઇટ ઘણો બધો ડેટા પ્રોડ્યુસ કરશે, એને સ્ટોર કરવો, એને મેન્યુપ્યુલેટ કરવો, તો એની માટે આપણે કયું સોફ્ટવેર યુઝ કરીશું? MySQL. અને સૌથી છેલ્લે તમારે તમારો સોર્સ કોડ લખવા માટે એક ટેક્સ્ટ એડિટરની જરૂર પડશે. તો ટેક્સ્ટ એડિટર તરીકે આપણે સબલાઇમનો યુઝ કરીશું. શું કરવા સબલાઇમ? માર્કેટમાં બીજા ઘણા બધા ટેક્સ્ટ એડિટર્સ અવેલેબલ છે, જેમ કે સિમ્પલ નોટપેડ, નોટપેડ પ્લસ પ્લસ, એટમ, આ બધા ઓપ્શન્સ અવેલેબલ છે. આપણે થ્રુ આઉટ ધ વિડીયો સિરીઝ સબલાઇમ ટેક્સ્ટ એડિટરનો યુઝ કરીશું. કેમ, એ તમને આગળ જતા નેક્સ્ટ વિડીયોમાં સમજ પડી જ જશે. હવે બીજી વસ્તુ કે જ્યારે તમારે PHP ઇન્સ્ટોલ કરવું છે, તો PHPના તૈયાર સોફ્ટવેર પેકેજો આવે છે કે જેના થ્રુ આપણે બધી જ વસ્તુ એક જોડે ઇન્સ્ટોલ કરી શકીએ. ફોર એક્ઝામ્પલ, આપણે હમણાં જ વાત કરી કે આપણે એક સર્વરની જરૂર છે, આપણે એક ડેટાબેઝ સોફ્ટવેરની જરૂર છે અને સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજની જરૂર છે. તો માર્કેટમાં 3 અલગ અલગ આવા સોફ્ટવેર પેકેજ અવેલેબલ છે, વેમ, લેમ્પ અને ઝેમ. વેમ સ્ટેન્ડ્સ ફોર અપાચે MySQL, PHP ફોર વિન્ડોઝ. જ્યારે તમારે વિન્ડોઝ પ્લેટફોર્મ ઉપર અપાચે MySQL, PHP ઇન્સ્ટોલ કરવું છે, તો એની માટે બેસ્ટ ઓપ્શન છે વેમ. એવી જ રીતે અગર તમારે સેમ વસ્તુ લિનક્સ પર ઇન્સ્ટોલ કરવી છે, પ્લેટફોર્મ ચેન્જ છે લિનક્સ, તો એની માટે તમે શું યુઝ કરશો? લેમ. અગેઇન અપાચે MySQL, PHP ફોર લિનક્સ. હવે એવી જ રીતે અત્યારે નેક્સ્ટ જે સોફ્ટવેર અવેલેબલ છે પેકેજ, એ છે XAMPP. XAMPPમાં X નો મતલબ ક્રોસ સમજવાનો છે, ક્રોસ પ્લેટફોર્મ. ક્રોસ પ્લેટફોર્મનો મતલબ શું થાય? તો સેમ સોફ્ટવેર કેન બી યુઝડ ઓન ડિફરન્ટ પ્લેટફોર્મ્સ. તો એના માટે આપણે XAMPP યુઝ કરીએ છીએ. અપાચે MySQL, PHP અને એક એક્સ્ટ્રા P ફોર પર્લ લેંગ્વેજ. પર્લ ઇઝ ઓલ્સો સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ. તો આ ચારેય વસ્તુઓ જો તમારે ક્રોસ પ્લેટફોર્મ ઇન્સ્ટોલ કરવી હોય તો XAMPP યુઝ કરશો. આપણે થ્રુ આઉટ ધ વિડીયો સિરીઝ XAMPPનો યુઝ કરવાના છે. તો હવે વધારે પડતું થિયરીને સ્ટ્રેચ કર્યા પહેલાં આપણે એ સમજવાની ટ્રાય કરીએ કે આપણે XAMPP કઈ રીતે ઇન્સ્ટોલ કરીશું. રેડી? તો સૌથી પહેલાં તમારે તમારું બ્રાઉઝર ખોલવાનું છે. બ્રાઉઝર ખોલી તેની અંદર લખવાનું છે google.com. google.com લખ્યા પછી તમારે બ્રાઉઝરમાં સર્ચ કરવાનું છે XAMPP ડાઉનલોડ. જેવું તમે XAMPP ડાઉનલોડ લખીશો એટલે સૌથી પહેલું જ સર્ચ રિઝલ્ટ તમારામાં આવશે અપાચે ફ્રેન્ડ્સ. અપાચે ફ્રેન્ડ્સમાં તમારે ડાઉનલોડ કરવાનું છે XAMPPને. હવે XAMPP ડાઉનલોડ કરવા માટેનું જ્યારે પેજ ખોલશો ત્યારે કંઈક આવું દેખાતું છે. આપણે પહેલાં પણ વાત કરી છે XAMPP ક્રોસ પ્લેટફોર્મ છે. અગર તમારે XAMPP વિન્ડોઝ માટે ઇન્સ્ટોલ કરવું છે તો અહીંયા આપણી પાસે 3 અલગ અલગ એના વર્ઝન અવેલેબલ છે. એવી જ રીતે અગર મારે લિનક્સ માટે XAMPP ઇન્સ્ટોલ કરવું છે તો અહીંયા 3 વર્ઝન છે. એવી જ રીતે અગર મારે OS X માટે કરવું છે તો એની માટે પણ વર્ઝન અવેલેબલ છે. હવે
મારે વિન્ડોઝ માટે ઇન્સ્ટોલ કરવાનું છે તો અહીંયાથી હું ઇન્સ્ટોલ કરી દઈશ, કોઈ પણ આમાંથી એક વર્ઝન લઈ લેવાનું છે. અહીંયા લખેલું છે 64 બીટ, અગર તમારી સિસ્ટમ 32 બીટ છે તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, તમારું જેમ ઇન્સ્ટોલ થઈ જશે. આની ઉપર ક્લિક કરશો એટલે તમારું ડાઉનલોડ સ્ટાર્ટ થશે. તમે ડાઉનલોડ બારમાં જોશો તો નીચે ડાઉનલોડ સ્ટાર્ટ થઈ ગયું છે. મારી પાસે ઓલરેડી સોફ્ટવેર છે એટલે હું ડાઉનલોડ કરી રહ્યો નથી, તમારે આ ડાઉનલોડને પૂરું થવા દેવાનું છે. જેવું તમે ડાઉનલોડ પૂરું કરશો એટલે તમારા ડાઉનલોડ્સ ફોલ્ડરની અંદર એક ઝેમ્પની ફાઇલ બની ગઈ હશે, ઈએક્સી. એ ઈએક્સી ફાઇલની ઉપર તમારે ડબલ ક્લિક કરવાનું છે જેથી આપણું ઇન્સ્ટોલેશન સ્ટાર્ટ થશે. ઇન્સ્ટોલેશન સ્ટાર્ટ કરવા માટે અહીંયા તમારે સ્ટાર્ટ યસ પર ક્લિક કરવાનું છે. જેવું યસ પર ક્લિક કરશો એટલે ટાઈમ લાગશે થોડો, પણ તમારું ઝેમ્પનું ઇન્સ્ટોલેશન સ્ટાર્ટ થશે. ઝેમ્પ રહ્યું એ બીટનામીએ બનાવેલું છે, તો ઝેમ્પનું ઇન્સ્ટોલેશન સ્ટાર્ટ થશે. હવે કોઈ પણ નોર્મલ ઇન્સ્ટોલેશન કરતાં એમ સ્ટેપ્સ બહુ ઇઝી છે. આપણે યસ, નેક્સ્ટ, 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 બસ આ જ પ્રોસેસ ફોલો કરવાની છે, સિવાય કે તમારે કંઈ કસ્ટમાઇઝ કરવું છે તો તમારે થોડા ઘણા ચેન્જીસ કરવાના રહેશે. હવે તમને એક વોર્નિંગ આપશે કે તમારે ઝેમ્પ ઇન્સ્ટોલ કરતી વખતે, એક જ મિનિટ, તમારે ઝેમ્પ ઇન્સ્ટોલ કરતી વખતે ફર્સ્ટ એક વોર્નિંગ આવશે. વોર્નિંગને તમારે ઓકે આપી દેવાની છે. જેવું ઓકે આપશો એટલે તમારું સેટઅપ સ્ટાર્ટ થશે. સેટઅપમાં સૌથી પહેલાં તમને સેટઅપ વિઝાર્ડનું વેલકમ મેસેજ છે જેમાં નેક્સ્ટ આપવાનું છે. પછી આપણે જ્યારે ઝેમ્પ ડાઉનલોડ કરી રહ્યા છીએ, સોરી ઇન્સ્ટોલ કરી રહ્યા છીએ, ત્યારે શું શું ઇન્સ્ટોલ થઈ રહ્યું છે આપણી સિસ્ટમમાં એનું લિસ્ટ અહીંયા આપેલું છે. આપણે કોઈ લિસ્ટમાં ચેન્જ કરવો નથી, બધું એઝ ઇટ ઇઝ રાખી અને નેક્સ્ટ આપીશું. બાય ડિફોલ્ટ તમારું સી ડ્રાઈવ છે એની અંદર તમારું ઝેમ્પ ઇન્સ્ટોલ થાય છે. અગર તમારે ફોલ્ડર ચેન્જ કરવું છે તો તમે અહીંયાથી ચેન્જ કરી શકો છો. અત્યારે મારા સિસ્ટમની અંદર ઓલરેડી ઇન્સ્ટોલ થયેલું છે સી ડ્રાઈવમાં. હું એટલા માટે ખાલી ટ્રાય કરું છું કે હું કઈ નવી જગ્યા ઉપર સ્ટોર કરું, ધારો કે મેં ડી ડ્રાઈવ લખી છે. પછી આપવાનું છે નેક્સ્ટ. નેક્સ્ટ આપશો એટલે તમારો આ સ્ટેપ આવી જશે. અહીંયા લર્ન મોર અબાઉટ બીટનામી લખ્યું છે અને આપણે અનટિક કરી દઈએ જેથી કરીને આપણી બેકગ્રાઉન્ડમાં કોઈ નવી વેબસાઇટ ખુલે નહીં. નેક્સ્ટ આપી અને હવે આપણું સેટઅપ રેડી છે. હવે જ્યારે નેક્સ્ટ આપીશ ત્યારે તમારું સેટઅપ ઇન્સ્ટોલ થઈ જશે. મારામાં ઓલરેડી ઇન્સ્ટોલ છે એટલા માટે હું આ ઇન્સ્ટોલ કરતો નથી. તમારે ખાલી અહીંયા નેક્સ્ટ જ આપવાનું છે જેથી કરીને તમારું ઝેમ્પ ઇન્સ્ટોલ થઈ જશે. હવે એક વખત ઝેમ્પ ઇન્સ્ટોલ થઈ ગયું, ઝેમ્પ ઇન્સ્ટોલ બરાબર થયું છે કે કેમ એ ચેક કરવું હશે તો તમારી ટાસ્ક બાર છે એની અંદર ઝેમ્પનો કંટ્રોલ પેનલ આવી જશે. કંટ્રોલ પેનલ તમારે લોન્ચ કરવાની છે. કંટ્રોલ પેનલ તમે લોન્ચ કરશો તો કંટ્રોલ પેનલની અંદર તમને કંઈક આવી સ્ક્રીન દેખાશે. હવે આપણે આપણું સર્વર સ્ટાર્ટ કરવાનું છે અને MySQL સ્ટાર્ટ કરવાનું છે, તો બે વસ્તુઓને સ્ટાર્ટ કરવા માટે અહીંયા બાજુમાં ઓપ્શન આપેલા છે સ્ટાર્ટ. સ્ટાર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારું અપાચે અને MySQL સ્ટાર્ટ થઈ જશે. એના સિવાય ફાઇલઝિલા, મર્ક્યુરી, ટોમકેટ અત્યારે આપણી રિક્વાયરમેન્ટ નથી એટલે આને આપણે સ્ટાર્ટ કરીશું નહીં. અને આજે બાકીના કંટ્રોલ્સ છે એ જ્યારે પણ આપણને જરૂર પડશે, કન્ફિગરેશનમાં આપણે ચેન્જ કરવા છે તો આપણે આગળ જ્યારે વેબ સિરીઝ આગળ વધારીશું આપણી વિડીયોની ત્યારે આપણે આ બધી વસ્તુઓ જોઈશું. તો આ તમારું જેમ સ્ટાર્ટ થઈ ગયું છે. હવે જેમ સ્ટાર્ટ થયું છે કે કેમ એ ચેક કરવું હોય તો તમારે તમારા બ્રાઉઝરની અંદર લખવાનું છે લોકલ હોસ્ટ. તો લોકલ હોસ્ટ લખશો અને અગર કંઈક આવું દેખાય છે આ તમારું જેમ સ્ટાર્ટ થઈ ગયું છે, આનો મતલબ આપણું ઇન્સ્ટોલેશન પ્રોપર થયો છે. હવે આપણે જેમ્પનું ડિરેક્ટરી સ્ટ્રક્ચર સમજી લઈએ તો તમે સી ડ્રાઈવની અંદર જો જેમ્પ ઇન્સ્ટોલ કર્યું છે તો સી ડ્રાઈવની અંદર એક ફોલ્ડર બન્યું હશે જેમ્પ. અહીંયા એક ફોલ્ડર છે જેમ્પ. જેમ્પ ઉપર ક્લિક કરીએ એટલે આમાં ઘણા બધા ફોલ્ડરો છે, એમાંથી આપણા માટે અત્યારે જરૂરી ફોલ્ડર છે એ છે htdocs. htdocs ઇઝ ધ રૂટ ડિરેક્ટરી ઓફ યોર પ્રોજેક્ટ્સ. તમારે બધા જ પ્રોજેક્ટ આ ડિરેક્ટરીની અંદર લખવાના છે. તો htdocsની અંદર આપણે પ્રોજેક્ટ બનાવવાના છે. હવે તમારે ફોર એક્ઝામ્પલ એક પ્રોજેક્ટ બનાવવો છે તો રાઇટ ક્લિક કરી એક નવું ફોલ્ડર બનાવીશું. ફોલ્ડરને જે તે નામ આપી દઈએ, ધારો કે ફોલ્ડરનું નામ આપું છું પ્રતિક, તો મારો પ્રોજેક્ટ છે એનું નામ છે પ્રતિક. તો જ્યારે હું લોકલ હોસ્ટ લખું છું ત્યારે હું htdocsમાં જાઉં છું. હવે મારે પ્રતિક પ્રોજેક્ટ એક્સેસ કરવો છે તો મારે લોકલ હોસ્ટ પાછળ સ્લેશ અને પછી લખવાનું છે પ્રતિક. તો આપણી ઇન્ડેક્સ, આપણી ડિરેક્ટરી ઇન્ડેક્સ આખી આવી ગઈ છે. હાલ આપણી પાસે કોઈ ફાઇલ છે નહીં. તો આવી રીતે કંઈક આપણે ઝેમ્પ ઇન્સ્ટોલ કરીએ છીએ. તો તમને ઝેમ્પ સમજાઈ ગયું હશે, ઝેમ્પ કઈ જગ્યા પર ઇન્સ્ટોલ થયું એ ખબર પડી ગઈ હશે. અત્યારે આપણું બાય ડિફોલ્ટ ઝેમ્પ કઈ જગ્યા પર ઇન્સ્ટોલ થયું છે, સી ડ્રાઈવ, અને સી ડ્રાઈવની અંદર કયું ફોલ્ડર ઝેમ્પ, અને આપણું રૂટ ફોલ્ડર પ્રોજેક્ટ માટેનું કયું છે htdocs. આ વસ્તુઓ તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે એક વખત તમે ઝેમ્પ ઇન્સ્ટોલ કરી દીધું પછી આપણે પીએચપી સ્ક્રિપ્ટ લખવી છે. હવે પીએચપી સ્ક્રિપ્ટ લખવા માટે તમારે એક ટેક્સ્ટ એડિટરની જરૂર છે. તો અગેન, અગર મારે ટેક્સ્ટ એડિટરની જરૂર છે
तो फरीने हूँ गूगल में जाइस, google.com गूगल पर जाई अने आपणे आ वखते आपणे जे सब एडिटर यूज करूँ छे एडिटर नुं नाम छे सबलाइम, तो लखो सबलाइम डाउनलोड। जेवुं तमे सबलाइम डाउनलोड लखशो એટલે તરત તમને સજેશન આપશે sublimetext.com અને આ પરથી તમારે સબલાઇમ ડાઉનલોડ કરી લેવાનું છે। સબલાઇમ બહુ જ પાવરફુલ એડિટર છે પ્લસ વેરી લાઇટ વેઇટ છે, એ બહુ જ નાનું એવું 10 MB જ એડિટર છે, તો તમને ડાઉનલોડ કરવામાં વાંધો નહીં આવે અને એ બહુ જ પાવરફુલ છે, એ તમે આગળ જતાં જોવાના જ છો। અહીંયાથી આપણે 64 bit સબલાઇમ ડાઉનલોડ કરી લેવાનું છે। અગેન 32 64 બહુ કન્સર્ન નથી, ડાઉનલોડ કરી લેશો આ 64 એટલે તમારી સિસ્ટમમાં ડાઉનલોડ થઈ જશે। મારામાં ઓલરેડી ડાઉનલોડ જ છે, હું ડાઉનલોડ કરતો નથી, તમારે એ ડાઉનલોડ પૂરું કરવાનું છે। ડાઉનલોડ એક વખત ખતમ થઈ જાય એ પછી ફરીને ડાઉનલોડ ફોલ્ડરમાં જાઓ અને ત્યાંથી તમારું સબલાઇમનું exe સર્ચ કરો, exe પર ડબલ ક્લિક કરશો એટલે તમારું સબલાઇમ સ્ટાર્ટ થઈ જશે ઇન્સ્ટોલેશન। યસ આપું નેક્સ્ટ, આપણે સબલાઇમને કઈ જગ્યા પર સ્ટોર કરવા માંગીએ છીએ તો ડિફોલ્ટ સી પ્રોગ્રામ ફાઇલ્સ અને સબલાઇમ ટેક્સ્ટ 3 નેક્સ્ટ, મારે એક્સપ્લોરર કન્ટેક્સ્ટ મેનુ બનાવવું છે તો યસ નેક્સ્ટ અને ઇન્સ્ટોલ। આ સ્ટેપ પૂરા કરશો એટલે સબલાઇમ ઇન્સ્ટન્ટલી તમારા કમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ થઈ જશે। તમે જોયું છે કે લાઇટ વેટ છે, બહુ જલ્દીથી ઇન્સ્ટોલ થઈ ગયું, ફિનિશ। અહીં આપણું સબલાઇમ પણ ઇન્સ્ટોલ થઈ ગયું છે। હવે આપણે સબલાઇમ ઇન્સ્ટોલ કર્યું ચેક કરી લઈએ, તો આપણે સબલાઇમ સર્ચ કરવાનું છે। સબલાઇમ સર્ચ કરી અને ઓપન કરો, જ્યારે ઓપન કરશો ત્યારે તમને એક આવી રીતે સ્ક્રીન દેખાશે। હવે બાય ડિફોલ્ટ આવું કંઈક તમારી સ્ક્રીન દેખાતી હશે, તમારે તમારા જે પણ ફોલ્ડર બનાવ્યું છે એને એક્સેસ કરવું છે અહીંયા, તો તમારે ફાઇલમાં જવાનું છે, ઓપન ફોલ્ડર, ઓપન ફોલ્ડર પર જશો, પછી આપણે જે તે ફોલ્ડરનો પાથ છે ડિરેક્ટરી સ્ટ્રક્ચરમાં, જે પાથ આપણે સોરી એનો પાથ છે એ પાથ આપણે સિલેક્ટ કરવાનો છે। સી ડ્રાઈવમાં ઝેમ્પ, ઝેમ્પની અંદર htdocs અને htdocsની અંદર આપણે જે ફોલ્ડર બનાવ્યું છે એ ફોલ્ડર આપણે અહીંયા સિલેક્ટ કરી દઈએ, તો અહીંયા આપણું સ્ટ્રક્ચર વ્યવસ્થિત તમને આખું જ તમારી વેબસાઇટનું દેખાશે, તમે બનાવેલી બધી જ ફાઇલો અહીંયા લિસ્ટ થશે। હવે ફોર એક્ઝામ્પલ મારે એક નવી ફાઇલ બનાવી છે, રાઇટ ક્લિક કરીએ ફોલ્ડર ઉપર ન્યૂ ફાઇલ, અત્યારે ખાલી આપણે એટલું જાણી લઈએ કે PHPની ફાઇલ જ્યારે બનાવતા હોય ત્યારે એને એક્સટેન્શન .php આપવાનું છે, તો ધારો કે માય પ્રોગ્રામ .php થી હું એક પ્રોગ્રામ સેવ કરું છું। હવે PHPની સ્ટાર્ટ ટેગ ને એન્ડ ટેગ કંઈક જોઈ લઈએ તો કંઈક આવી છે, બસ આપણે ડિટેલમાં એને સમજવાના જ છીએ, અત્યારે આપણે ખાલી ચેક કરી લઈએ કે આપણું એડિટર અને આપણું ઝેમ્પ ઇન્સ્ટોલ થઈ ગયું છે પ્રોપર। તો હું એક સિમ્પલ સ્ક્રિપ્ટ લખું છું જેનાથી હું પ્રિન્ટ કરાવીશ હેલો વર્લ્ડ, વી હેવ સક્સેસફુલી ઇન્સ્ટોલ્ડ ઝેમ્પ એન્ડ સબલાઇમ। આપણે એક આવો એક નાનો એવી સ્ક્રિપ્ટ લખાવી દીધી છે, પ્રોગ્રામ સેવ કરી દઈએ, સેવ કર્યા પછી એક વખત આપણે સ્ક્રિપ્ટને રન કરવા જઈએ। હવે તમે જે ઓલી ફોલ્ડર બનાવેલું હતું localhost/pratik એને આપણે રિફ્રેશ મારીએ તો તમે જોશો તો એક અહીંયા આપણી સ્ક્રિપ્ટ આવી ગઈ છે। આ સ્ક્રિપ્ટને આપણે એક્ઝિક્યુટ કરીએ તો તમે જોશો તો આપણે જે મેસેજ લખેલો હતો એ મેસેજ પ્રિન્ટ થઈ ગયો છે। તો આટલું જ ઇઝી છે ઝેમ્પને અને સબલાઇમને ઇન્સ્ટોલ કરવું। હોપફુલી મેં અત્યાર સુધી જે સમજાવવાની ટ્રાય કરી છે તમે સમજી ગયા છો, તમે પણ તમારી સિસ્ટમની અંદર ઝેમ્પ અને સબલાઇમ ઇન્સ્ટોલ કરી દો જેથી કરીને આપણે PHP કમ્પ્લીટલી તમને ઇઝી મેનરમાં સમજાવવાની ટ્રાય કરી શકીશું। તો અહીં આપણે આપણો વિડીયો પૂરો કરીએ, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો, તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ। થેન્ક યુ, સ્ટે હોમ સ્ટે સેફ।